કાંકરેજ તાલુકામાં ભાજપને મોટો ઝટકો મળ્યો છે. ભાજપના 10 કાર્યકરો ભાજપ છોડીને કોંગ્રેસમાં વિધિવત રીતે સામેલ થઈ ગયા છે. આજે કાંકરેજ ખાતે યોજાયેલા કોંગ્રેસના સ્નેહમિલન સમારોહમાં ભાજપ 10 કાર્યકર્તાઓ ભાજપ સાથે છેડો ફાડી કોંગ્રેસનું દામન પકડ્યું છે. ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં સામેલ થયા ત્યારે બનાસકાંઠા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ ગઢવી, વાવના ધારાસભ્ય ગણીબેન ઠાકોર, દિયોદરના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા હાજર રહ્યા હતા. ભાજપના 10 કાર્યકરો અરનીવાડાના સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર થતા નારાજ થતા અને તેના લીધે આજે ભાજપથી છેડો ફાડી નાખ્યો છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજ્યથી કરીને કેન્દ્ર સરકાર ઉધી હોય અને વર્તમાન સમયની અંદર સમગ્ર દેશની અંદર જે ખેડૂત વિરોધી 3 બિલો આવ્યા, એ 3 બિલોના આક્રોશના કારણે જેના અહીંયા ખેડૂતો માટેની કઈ હમદર્દી છે, લાગણી છે, એ લોકો ભારતીય જનતા પાર્ટીની જે સત્તા અને એ લોકોના નિર્ણયોથી નારાજ થઈને કોંગ્રેસ પાર્ટીમાં જોડાણા છે. જે 3 કાળા કાયદા છે, કોંગ્રેસની સરકાર હતી, મનમોહનસિંહજીની સરકાર હતી, એક અન્ના હજારે અપવાસમાં બેઠા હતા અને સમગ્ર એ ભારતીય જનતા પાર્ટીની RSS બધી પાંખોએ જે દેખાવો કરી અને આખી કોંગ્રેસ પાર્ટીની સરકારને ઉથલાવી પાડી એ લોકો જતા આજે હજારો ખેડૂતો ટ્રેક્ટરોની રેલી ગાડી આવા શિયાળાની અંદર તકલીફો સહન કરી રહ્યા છે, પણ સરકાર હજની મચ થતી નથી. ત્યારે આવનાર સમયની અંદર ખેડૂતોની આતરડી એ અમને માફ કરવાની નથી અને ખેડૂત એ જગતનો તાત કહેવાય. જય જવાન જય કિસાનનો નારો એ આપણા નેતાઓએ આપેલો છે, એ નેતાના નારાઓને પણ એ લોકો માન આપતા નથી. એટલે તાલુકા કોંગ્રેસ સમિતિ હોય, કોંગ્રેસના કાર્યકરો હોય, તાલુકેથી કરીને કેન્દ્ર સુધી એ ખેડૂતોના હિત માટે જે અમારે લડવાનું છે, પાર્ટી તો લડે જ છે અને ખેડૂતો પણ આવનાર સમયની અંદર એને માફ નહીં કરે અને આવનાર સમયની અંદર જે ચૂંટણીઓ આવે એમાં એ લોકોને ખેડૂતોની હાય લાગવાની છે. હું સારો સરપંચ હતો અણીવાડા, સારો સરપંચમાંથી અણવિશ્વાસની દરખાસ્ત મળી અને મને સસ્પેન્ડ કર્યો, હોદ્દા પરથી દૂર કર્યો. હોદ્દા પરથી દૂર કર્યો એના કારણથી જ હું આજ કોંગ્રેસમાં જોડાયો છું આ મુદ્દા માટે. અને ગમે એટલું ભ્રષ્ટાચાર હોય, કોઈ પણ અધિકારીને કહો, જિલ્લામાં કહો, કલેક્ટરને કહો, કોઈ પણને કહો, બધે અરજીઓ કરી છે, ભ્રષ્ટાચારનો કોઈ હજી નિર્ણય લીધો નથી. કયો ભ્રષ્ટાચાર કર્યો છે જેથી કરી તમે નારાજ છો? 66 લાખનો અમારા ગામમાં ભ્રષ્ટાચાર કર્યો છે. કોમ કર્યા વગરના પૈસા ઉપાડી લીધેલા છે, એટલે એનું અમારું કોઈ વાપરતું નથી. હજી નથી વાપરતું જિલ્લામાં, નથી વાપરતું તાલુકામાં, નથી વાપરતું ગાંધીનગર કે ગમે અહીંયા. અમે અરજીઓ કરી, કોઈ પણ અમારી અરજી વાપરી નથી. છેલ્લે અમે હવે અમદાવાદ હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે. તમારી સાથે કેટલા અન્ય કાર્યકરો જોડાયા છે જે ભાજપમાંથી કોંગ્રેસમાં? ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા છે લગભગ હરિજન, રાવલ, ભંગી, દરબારો, ઠાકોરો, બધી કુંભ, ટોટલ કુંભમાં જ મારી સંગા છે. અને ટોટલ કુંભે કીધું છે કે આપણે હવે અહીંયા ભેગું રહેવાય નહીં.